આપણા ગુજરાતીમાં બે કહેવત છે, બોલે એના બોર વેચાય અને ન બોલે એમાં 9 ગુણ. પણ બહુ બોલીએ તો માન ઘટે અને ના બોલીએ તો મીંડા લાગે. કરવું શું? બસ આ બે કહેવતોની વચ્ચે સમતોલન જાળવવું એવું મારું માનવું છે. સંબંધોમાં ક્યારેક ક્યારેક અબોલા પણ લેવા જરૂરી છે. આજની તુષાર શુક્લની કવિતા ક્યાંક આમ જ છે, અબોલા પર. ચાલ લઈ લઈએ થોડા અબોલા. બોલ બોલ કરવાથી આપણા જ શબ્દો આપણને લાગવાના પોલા. આપણને શબ્દનો મહિમા સમજાય એથી મૌનને જ બોલવા દઈએ. હૈયાને સમજાવી હોઠોને સીવી લઈ કહેવું હોય તે ન કહીએ. અમથા અમથા જ સાવ વેડફતા આ મોતીસા શબ્દ અમોલા. બોલવાથી ઘટતો હોય બોલતણો મહિમા. તો બોલી બગાડવાનું શાને? મૂંગા રહીએ ને તોય દલડાની વાત ઓલ્યું દલડું સાંભળશે એક કાને. ઉનાળુ બપોરે ઓસરીના છાયામાં જેવા લપાઈ રહેલા હોલા.